નમસ્તે, હું ડૉક્ટર હેમંત અંતાણી, કન્સલ્ટન્ટ ફિઝિશિયન, 35 વર્ષથી આ મેડિકલ ફિલ્ડમાં કામ કરી રહ્યો છું. આપણે અત્યારે બહુ જ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છીએ. કોરોના વાયરસે આખા સમગ્ર વિશ્વને ભરડામાં લીધું છે અને આ એક ખૂબ નાજુક તબક્કો છે. અને ત્યારે એક ડૉક્ટર તરીકે મને લાગે છે કે જો સાચી માહિતી આપના સુધી હું પહોંચાડું તો આ વાયરસ વિશેની ઘણી બધી ગેરસમજો પણ દૂર થાય, અને સાચી સમજ જો આપને આવે તો તમે આ વાયરસને નાથવામાં બહુ મોટો ભાગ ભજવી શકશે. તો ચાલો આપણે પહેલા જાણીએ કે આ કોરોના વાયરસ છે શું. કોરોના વાયરસ એ એક જાતના વાયરસ છે, જેવા 7 પ્રકારના વાયરસીસ એ જોવામાં મળે છે, જે કોરોનાના 7 વાયરસ છે. જેમાંના 4 વાયરસ તો આપણે ઘણા વખતથી એનો સામનો કરતા આવ્યા છે, કારણ કે બહુ સામાન્ય કફ અને કોલ્ડ, શરદી અને ઉધરસ જે તમને કરે છે. 1960માં આ પહેલી વખત આ વાયરસને શોધવામાં આવ્યો હતો અને એનું નામ કોરોના એટલા માટે પડ્યું કે છે, તમે આ સ્લાઇડમાં જોઈ શકો છો તે પ્રમાણે એનું જે સ્ટ્રક્ચર છે જેનું બહારનું, તેમાં બહાર એક મુગટ જેવું દેખાય છે, બહાર જે પ્રોજેક્શન જેવું દેખાય છે, એની પરથી એનું નામ કોરોના પાડવામાં આવ્યું છે. એકચ્યુઅલી 7 જાતના જે કોરોનાના વાયરસ છે એમાંથી 3 વાયરસે અત્યાર સુધીમાં હાહાકાર મચાવ્યો છે. જે 2003માં પહેલા સાર્સ નામનો એક રોગ થયો હતો, જેને એડલ્ટ રેસ્પિરેટરી સિન્ડ્રોમ કહેવાય છે, અને ત્યાર પછી એક મર્સ નામનો વાયરસ થયો હતો જે સાઉદી અરેબિયામાંથી નીકળ્યો હતો. સાર્સ ચાઇનામાંથી આવ્યો હતો અને જે કેમલના થ્રુ, બેટના થ્રુ થયો હતો. અને હવે આપણે 2019-20માં COVID-19નો ભયંકર રીતે સામનો કરી રહ્યા છીએ. આ 3 વાયરસોએ હાહાકાર મચાવ્યો છે. હવે આજે કોરોના વાયરસ કેવી રીતે થયો, આ COVID-19, એ બધાને આ પ્રશ્ન થાય કે આ થયું શું કરવા, આ થયું કેવી રીતે, અને COVID-19 શબ્દ શું છે. તો તમને એક ટેકનિકલ માહિતી આપું કે એકચ્યુઅલી આનું અમારું ટેકનિકલ નામ છે SARS-CoV-2 વાયરસ, પરંતુ એને બધા લોકોને સમજમાં આવે એટલે એનું નામ પાડ્યું છે COVID-19 વાયરસ. એટલે હવે પછી જે COVID-19 વાયરસનો મતલબ અત્યારે જે આપણે રોગ સહન કરી રહ્યા છે એનું નામ COVID-19 આપવામાં આવ્યું છે. અને આની શરૂઆત સર્વપ્રથમ ડિસેમ્બર 2019માં વુહાન ચાઇનામાંથી થઈ હતી. હવે આ કેવી રીતે થયું એ પ્રશ્ન બધાને થાય, તો આ સ્લાઇડમાં તમે જોઈ શકો છો કે ચામાચીડિયું એ એક એવું પ્રાણી છે કે જે ખૂબ જ વાયરસોને એકચ્યુઅલી રાખે છે, અને એમાં ઘણા બધા વાયરસો છે. 137 જેટલા વાયરસો ચામાચીડિયામાં હોય છે, એમાંથી 61 જેટલા વાયરસો એવા છે કે જે તમને રોગ ફેલાવી શકે. હવે ચામાચીડિયાનામાં જે રહેલા વાયરસ છે, આ કોરોના વાયરસ પણ ચામાચીડિયામાંથી જ આવેલું છે, એ સીધું મનુષ્યને કોઈ દિવસ ચેપ નથી આપી શકતું, અને એના માટે એક વચ્ચે એને કોઈ વચ્ચેનો એક પ્રાણી કે કોઈ વસ્તુ જોઈએ છે, જેને અમારી ભાષામાં ઇન્ટરમીડિયેટ હોસ્ટ કહીએ છીએ. એટલે અત્યાર સુધી બિલકુલ સંપૂર્ણપણે હજી નક્કી નથી કરી શકાયું, પરંતુ એવું બહુ દ્રઢપણે મોટાભાગના લોકો માને છે કે એક પેંગોલિંગ નામનું પ્રાણી જે ચાઇનામાં બહુ પ્રચલિત છે, એકચ્યુઅલી એને બહુ એક્ઝોટિક પ્રાણી કહેવામાં આવે છે. આ પેંગોલિંગ પ્રાણી પણ એક બહુ અદભુત પ્રાણી છે, અને એમની તમે જોઈ શકો છો કે એની ઉપર બહુ મોટા મોટા જાડા જાડા સ્કેલ્સ છે. આ પ્રાણીને એકચ્યુઅલી અમેરિકા ચાઇનામાં લોકો વાપરે છે, ખાય છે, અને એના જે સ્કેલ્સ છે એને એ લોકો સૂકવી નાખે છે અને એનો જુદી જુદી રીતે ઉપયોગ કરે છે. આ પ્રાણી ખૂબ ઊંચી કિંમતે વેચાય છે અને તેથી ચાઇનાની અંદર જે એનિમલ માર્કેટ છે તેમાં આ પ્રાણીનો ઘણો બધો ઉપયોગ કરવામાં આવે છે. હવે એક વસ્તુ મારે સ્પષ્ટ કરવાની કે જે લોકો માંસાહારી છે, જો એ લોકો તેમનો માંસાહાર બિલકુલ કૂક કરીને કરે તો એના થ્રુ કોઈ દિવસ વાયરસ નથી આવતો. વાયરસ સમાંથી આવે છે, જો તમે બધા પ્રાણીઓને હેન્ડલ કરો, એમને વાપરો, એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાઓ, તો એમાં જે રહેલા વાયરસ છે એમાંથી તમને વાયરસ આવે છે. તો જેથી તમે આ સ્લાઇડમાં જુઓ છો કે ચામાચીડિયાએ પેંગોલિનને આપ્યું અને માણસોએ પેંગોલિનને જે હેન્ડલ કર્યું એમાંથી વુહાન ચાઇનામાં માણસોમાં આવ્યું અને એમાંથી પછી સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગયું. તમે બીજો એક શબ્દ સાંભળતા હશો જેને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય છે. તો તમને પ્રશ્ન થશે કે આ ઇન્ક્યુબેશન પીરિયડ એટલે શું. ઇન્ક્યુબેશન પીરિયડ એટલે માનો કે કોઈ માણસને શરીરમાં વાયરસ ગયો અને જે દિવસે માણસને ચિહ્નો આવવાના શરૂ થાય, દાખલા તરીકે મને આજે વાયરસ મારા શરીરમાં આવ્યું અને 5 દિવસ પછી મને તાવ આવવાનો ચાલુ થાય કે શરદી આવવાની થાય, તો આ જે ગાળો વચ્ચેનો ગયો, જે 5 દિવસનો ગાળો, એને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય છે. હવે આ પર્ટિક્યુલર COVID-19નો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો, 1 દિવસથી 14 દિવસ. આ બહુ અગત્યની વસ્તુ છે કે તમે ઘણી વખત ઇન્ક્યુબેશન પીરિયડમાં હો, લાઈક બીજા ત્રીજા દિવસમાં હો,
તો પોસિબલ છે કે તમારામાં કોઈ ચિહ્નો ના હોય પણ તમે વાયરસ તો કેરી કરો છો. અને ત્યાં જ આપણી સૌથી મોટી ચેલેન્જ છે કે આવા લોકોએ વાયરસ ફેલાયો અને એમાંથી આ બધા ઘણા બધા પ્રશ્નો ઉભા થયા છે. આ જાણ્યા પછી તમારો નેક્સ્ટ પ્રશ્ન એ હોઈ શકે, અને આ કદાચ હવે તમને ખબર પણ છે પણ ફરી ફરી કહેવામાં કઈ પ્રશ્ન પ્રોબ્લેમ નથી, એ આ વાયરસ ફેલાય કેવી રીતે. કોવિડ 19 ના બે સ્પષ્ટ રીત છે જેમાં ટ્રાન્સમિશન થાય છે અને એના માટે આ બહુ ચેપી વાયરસ તરીકે ઉભરી આવ્યો છે. પહેલામાં પહેલું જયારે માણસ જે દર્દી જેમાં કોવિડ 19 હોય એ છીંક ખાય કે ઉધરસ ખાય તો એમાંથી જે બધું બહાર પડે જે ડ્રોપલેટ્સ અમે કહીએ છીએ એમાં વાયરસ હોય છે. હવે જો માણસ એક કે બે મીટરની દૂરીમાં બીજો માણસ હોય જેને ચેપ ન જે દર્દી ના હોય પણ એ ડ્રોપલેટ્સમાંથી વાયરસ જો એ ડિસ્ટન્સમાં હોય અને એ દર્દીએ જો માસ્ક કે એવું કશું ના પહેર્યું હોય તો પછી એ ડ્રોપલેટ્સના ધ્રુવ આ વાયરસ તમારા જે બીજા માણસના શરીરમાં ફેલાય છે અને એને રોગી બનાવે છે. આના કરતા બી વધારે ડેન્જરસ વસ્તુ જે આપણને જોવા મળી છે કે આ વાયરસ કેમ ચેપી થયો છે એને અમારી ભાષામાં ફોમાઇટ્સ કહે છે. આ શબ્દ પણ તમે સાંભળ્યો હશે. ફોમાઇટ્સનો મતલબ શું? કે જે માણસને કોવિડ 19 થયો છે અને એના શરીરમાં વાયરસ છે એ કોઈ જગ્યાએ અડે છે, દાખલા તરીકે ટેબલની સરફેસ પર અડે છે કે ડોરના હેન્ડલ પર અડે છે કે તમે ટોયલેટનું બારણું હોય ત્યાં આગળ કોઈ જગ્યાએ બારણાને અડે છે કે કોઈ પ્લાસ્ટિકને હેન્ડલ કરે છે કે કોઈ કાર્ડબોર્ડ બોક્સને હેન્ડલ કરે છે. આવી વિવિધ સરફેસો હોય જે એની પર એને હેન્ડલ કરે તો વાયરસ ત્યાં જઈને અટકી જાય છે. અને આ બહુ જ અગત્યની વસ્તુ છે કારણ કે એની પર રહેલા વાયરસને જો બીજો હેલ્ધી માણસ દાખલા કે એ હેન્ડલ પાછું ખોલવાની કોશિશ કરે તો એ વાયરસ એના શરીરમાં પ્રવેશી જાય છે. તો તમને પ્રશ્ન થાય કે આ બધી જુદી જુદી સરફેસ છે તેની પર વાયરસ રહે કેટલા દિવસ? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એવું કહે છે કે થોડાક કલાકોથી માંડીને ઘણા દિવસો સુધી રહી શકે, અને એક એસ્ટિમેટ એવું છે કે જો 3 કલાક સુધી તો કદાચ એ થોડો ટાઈમ એરમાં પણ રહી શકે. કોપરની સરફેસ છે એમાં 4 કલાક જેટલું રહી શકે. પ્લાસ્ટિક ને બધામાં ઘણી વાર 3-4 દિવસ સુધી પણ ખબર પડે છે. કાર્ડબોર્ડમાં 24 કલાક સુધી રહી શકે. સ્ટેનલેસ સ્ટીલ અથવા જે તપેલી છે એની ઉપર પણ ઘણી વાર 3-4 દિવસ સુધી વાયરસ આ રહી શકે. અને એટલા માટે જ સતત તમને કહેવામાં આવે છે કે તમારા હાથ કન્ટિન્યુઅસલી ધોયા કરો, બીકોઝ એ કરવાથી વાયરસ તમારા હાથ પર આવ્યા હોય તો પણ તે એનો એ મરી જાય છે. ત્રીજો એક પ્રશ્ન, અને એ ઘણી વાર હું અત્યારે જોઈ રહ્યું છું કે વોટ્સએપમાં મેસેજ ખૂબ ચાલી રહ્યો છે કે એ એરબોર્ન છે એટલે જે હવામાં છે. હજી સુધી એકચ્યુઅલી આ પુરવાર નથી થયેલું અને એ આપણા માટે ખૂબ આનંદની વાત છે. કારણ કે જો હવાજન્યનો મતલબ શું કે વાયરસ સતત આખા જગ્યાએ સતત હવામાં ફેલાયેલો જ રહે, અને ફોર્ચ્યુનેટલી હજી એને અમારી ભાષામાં એરબોર્ન ટ્રાન્સમિશન કહીએ છીએ જે નથી થયું, અને એને લીધે આ એક એટલીસ્ટ આપણા માટે કંઈક રાહત આપનારી વાત છે. હવે પ્રશ્ન થાય કે તમને માનો કે કોવિડ 19 થયો તો એના ચિહ્નો શું? હવે અહીંયા આગળ પ્રશ્ન પ્રોબ્લેમ જે ઉપસ્થિત થાય છે એમાં તમારો ગભરાટ અને ડોક્ટરને તમને સમજાવવાની આ બેની એક ચેલેન્જ છે. સામાન્ય રીતે થતા જે લક્ષણો જોવામાં આવે છે, એક તો તાવ આવે, બીજું અતિશય થાક લાગે, શરીરમાં ખૂબ દુખાવો થાય, તમને ખૂબ લુખી ઉધરસ આવે, તમારી ભૂખ જતી રહે, અને તમને શ્વાસ ચડવાનો જે જનરલી 5 કે 6 દિવસ પછી ચાલુ થાય. માઇન્ડ યુ આ બધા જ લક્ષણો તમારામાં આવે એવું જરૂરી નથી, અને ઘણા લોકોને ફક્ત નાનકડી થોડીક શરદી થઈને પણ મટી જાય છે. હવે પ્રશ્ન શું થાય કે જયારે આવા ચિહ્નો આવે ત્યારે તમારે માની લેવું જરૂરી નથી કે તમને કોવિડ 19 થઈ ગયો છે. કારણ કે આપણને બધાને જ ખબર છે કે માર્ચ મહિનામાં જે સિઝનલ ફ્લૂ થાય છે એ પણ અત્યારે એટલો જ કોમન છે અને એના નાના ચિહ્નો સરખા જ છે. એટલે એટલા માટે તમને આ ચિહ્નો આવે તો અતિશય ગભરાવાની જરૂર નથી કે તમને કોવિડ 19 થઈ ગયો છે. આપણે પછી ડિસ્કસ કરીશું કે તમને કોવિડ 19 થયો એવું તમે શંકા ક્યારે કરી શકો એ પછી થોડી વાર પછી લઈશું. હવે ચાઇનામાં આટલા બધા પેશન્ટો જોયા, ઇટલીમાં આટલા બધા પેશન્ટો જોયા પછીથી બધા ડોક્ટરોએ ઘણા બધા ઓબ્ઝર્વેશન્સ કર્યા છે જે મને અત્યારે તમારી આગળ મૂકવા જરૂરી લાગે છે. કારણ કે એ જો તમે જાણશો તો તમારામાં પણ થોડી હૈયાધારણા આવશે અને તમે પણ થોડા ગભરાતા ઓછા થશો. લગભગ 80% કેસીસ 30 વર્ષથી 80 વર્ષ વચ્ચેના લોકો હતા. પણ સૌથી વધુ જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે અગત્યની વસ્તુ છે જે મારે તમને કહેવી છે, 80% રોગીઓમાં જે લોકોને રોગ થયો છે કોવિડ 19, એમાં 80% રોગીઓને ફક્ત
મામૂલી ચિહ્નો થયા છે અને એમને કોરોનામાંથી ક્લિયર થઈ ગયા છે. અત્યારે પાછળથી હું તમને સ્ટેટિસ્ટિક્સ આપીશ, પણ ઓલમોસ્ટ 1 લાખ જેટલા દર્દીઓ તો સાજા બી થઈ ગયા છે. એટલે 80% લોકોને તો બહુ જ મામૂલી સિમ્પટમ થાય છે. પ્રોબ્લેમ ક્યાં થાય છે? 14% પેશન્ટોને સિવિયર થાય અને 5% પેશન્ટો બહુ ક્રિટિકલ થઈ જાય, અતિશય ગંભીર થઈ જાય, જેને વેન્ટિલેટર પર મૂકવા પડે અને આઈસીયુમાં મૂકવા પડે. પણ આ બધું થવા છતાં પણ મોર્ટાલિટી રેટ એટલે મૃત્યુ દર ખરેખર બીજા બધા વાયરસ કરતા ખૂબ ઓછો છે. પણ અગત્યની વસ્તુ એ છે કે જે લોકોની ઉંમર, તમે જો ચાઇના ને ઇટલીનો ડેટા લો તો જે લોકોની ઉંમર 70 થી 80 વર્ષ વચ્ચેની હતી એમાં 8% મૃત્યુ દર મળ્યો, અને જે લોકોની ઉંમર 80 વર્ષથી વધારે હતી એમાં 18% જેટલો મૃત્યુ દર મળ્યો. એટલે જેમ તમારી ઉંમર વધારે, જે લોકોની ઇમ્યુનિટી એટલે તમારી શરીર પ્રતિકાર શક્તિ ઓછી, એ કોનામાં ઓછી હોઈ શકે? કે જે લોકોને આવી ઉંમર વધારે હોય, જે લોકોને કેન્સર થયું હોય, જે લોકો કીમોથેરાપી પર હોય, જે લોકો સ્ટીરોઇડ્સ પર હોય, જે લોકોને અસ્થમા જેવી બીમારી હોય, જે લોકોને ખાંસીની ને દમની બીમારી હોય, જે લોકોને ડાયાબિટીસ થયેલો હોય, અને આવી બધી વસ્તુઓ જેને થઈ હોય એ લોકોની ઇમ્યુનિટી ઓછી હોય, તો એ લોકોને આ થવાની સંભાવના વધારે છે. એટલે અમે વખતો વખત કહેતા આવીએ છીએ કે મોટી ઉંમરના લોકો જેને આવા રોગ છે એ લોકોએ ઘરમાંથી બિલકુલ બહાર નીકળવું જોઈએ નહીં, અને એનું કારણ આ છે, કારણ કે એ લોકોમાં જ આ રોગ ગંભીર બની જાય છે. આટલું જાણ્યા પછી તમને પ્રશ્ન થાય કે આ તમને COVID-19 થયો છે, તમે નક્કી કેવી રીતે કરશો, એનું નિદાન કેવી રીતે થાય? તો બ્લડ ટેસ્ટ આપણે જયારે કરીએ ત્યારે એમાં બધા લોહીના કણોમાં થોડા ડિફરન્સ પડે છે, પરંતુ કોઈના લોહીના કણમાં ફેર પડે છે એ તમે સ્પષ્ટપણે ના કહી શકો કે આ COVID-19 ના જ છે. પરંતુ ડોક્ટરોએ જોયું છે કે જે લોકોને બહુ જ વધારે COVID-19 સિવિયર હતો એ લોકોમાં જો તમે બ્લડના સેલ્સ બધા જુઓ તો એક લિમ્ફોસાઇટ્સ કરીને કણ આવે છે. એ લિમ્ફોસાઇટ્સના કણ જયારે ખૂબ ઓછા થઈ ગયા અને એક ડી ડાયમર કરીને બ્લડમાં ટેસ્ટ આવે છે, જયારે ખૂબ વધી ગયો ત્યારે આવા પેશન્ટોને અમે જોયું હતું કે એ લોકો વધારે ક્રિટિકલ થયા. પણ આનો મતલબ એવો નથી કે તમને આ હોય તો COVID-19 જ છે. ડોક્ટરો જો તમને ફેફસામાં ફેલાયો હોય COVID-19 તો સીટી સ્કેન કરે છે, પણ એ COVID-19 માટે ડાયગ્નોસ્ટિક નથી. પણ સીટી સ્કેન એટલા માટે કરવામાં આવે છે કે તમને ખબર પડે કે આ ખરેખર એને ફેફસા પર કેટલા લેવલ સુધી એની અસર કરી છે. તો પ્રશ્ન થાય કે આમાં તો કશું આપણને મળતું નથી, તો ચોક્કસપણે શેનાથી ખબર પડે? તો તમે અત્યારે સાંભળતા હશો કે RT-PCR, PCR શબ્દ તમે ખૂબ સાંભળતા હશો. આ એક ટેસ્ટ છે કે જેના દ્વારા તમે સંપૂર્ણપણે નિદાન કરી શકો. ઘણા લોકોના મનમાં ભ્રમ છે અને ઘણા અમને આવીને પણ પૂછે છે કે સાહેબ કયો બ્લડ ટેસ્ટ કરીએ તો COVID-19 ખબર પડે. તો હું આ તમને સ્લાઇડમાં બતાવું છું, તમે એમાં જુઓ. એ પ્રમાણે જ્યારે આ PCR ટેસ્ટ છે એમાં તમારા નાકની પાછળનો ભાગ, જેને અમારી ભાષામાં નેઝોફેરિંગ્સ કહેવાય છે, અને બીજો ભાગ તમારા ગળાની અંદરનો ભાગ જેને ઓરોફેરિંગ્સ કહેવાય છે, એમાં એક સળી જેવું હોય જેમાં આગળ પેલું રૂ જેવું આ બધું સ્ટરાઇલ કર્યું હોય, એમાંથી લઈ અને સ્વોબ કહેવાય અમારી ભાષામાં. અને તમે જુઓ છો કે આ પિક્ચરમાં દેખાય છે પ્રમાણે જમણી બાજુ દેખાય છે એ બે ટેસ્ટ ટ્યુબ છે જે સ્ટરાઇલ છે, એમાં એ બંને સ્વોબ મૂકી દેવામાં આવે છે. અત્યારની ગાઈડલાઇન્સ પ્રમાણે મોટાભાગના દર્દીઓમાં નેઝોફેરિંગ્સમાંથી જે સ્વોબ લેવામાં આવે છે, જે નાકની ભાગ છે, અને આ સ્વોબને જે માન્ય લેબોરેટરીઝ છે એમાં જ મોકલાય છે. જ્યાં સુધી ગુજરાતને સંબંધ છે ત્યાં સુધી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ને જામનગરમાં છે, પરંતુ આ ટેસ્ટની જરૂરિયાત વધુ ને વધુ ઊભી થતા હવે ભારત સરકારે થોડીક પ્રાઇવેટ હોસ્પિટલ લેબોરેટરીને આની માન્યતા આપી છે કે જ્યાં આગળ તમારે આ ટેસ્ટ કરવા માટે મોકલવામાં આવે છે. રૂટીન બધી લેબોરેટરીઓ આ ટેસ્ટ કરી શકવા માટે ક્ષમતા નથી ધરાવતી, પણ આનાથી આપણને ચોક્કસ ખબર પડે છે કે આપણને COVID-19 છે કે નહીં. નિદાન થઈ ગયું, તમે COVID-19 થઈ ગયો, પછી ઓબ્વિયસલી છેલ્લે પ્રશ્ન શું આવે કે હું સારો તો થઈશ ને, તો ટ્રીટમેન્ટ શું અને સારવાર શું? હું કદાચ પહેલું સેન્ટન્સ એવી કહીશ કે ના, હજી સુધી કોઈ એવી ડેફિનેટ સારવારની હજી મળી નથી, તો કદાચ તમે નિરાશ થશો અને તમને એના માટે યુ આર રાઈટ ઓલ્સો. પરંતુ મને કહેતા ખૂબ આનંદ થાય છે કે મેડિકલ ફ્રેટર્નિટીએ આ વસ્તુને એક બહુ મોટી ચેલેન્જ તરીકે લીધી છે. ચાઇનામાં, સ્પેનમાં, ઇટલીમાં, યુએસએમાં અને એટલે કે આપણા ઇન્ડિયામાં પણ અત્યારે ઘણા બધા પેશન્ટોમાં અમુક દવાઓ ખૂબ કારગર નિવડતી દેખાઈ રહી છે. એમાંની એક છે આપણી ક્લોરોક્વિન, જે મેલેરિયામાં વપરાય છે, અને હાઇડ્રોક્સીક્લોરોક્વિન, અને બીજી એક છે રેમડેસિવિર, એ વાયરસ છે, વત્તા બીજી અમુક વાયરસ જે HIV એઇડ્સમાં વપરાય છે, ટેમીફ્લુ જે આપણા સ્વાઇન ફ્લુમાં વપરાય છે, અને બીજી બધી ઘણી બધી દવાઓ છે જેના પ્રયત્ન થઈ રહ્યા છે.
આ તબક્કે ક્લોરોક્વિન હાઇડ્રોક્સી ક્લોરોક્વિન માટે ખૂબ કહેવાઈ રહ્યું છે. વોટ્સએપમાં એવું કહેવાઈ રહ્યું છે કે જાણે એક આપણને અક્સિર ઇલાજ મળી ગયો. એવું પણ કહેવાય છે કે તમે ક્લોરોક્વિન દર અઠવાડિયે લેશો તો તમને આ નહીં થાય. મને આ તબક્કે કહેવા દો કે આ બધી દવાઓ ચોક્કસપણે આપણને બતાવી રહી છે કે તે અસરકારક થઈ રહી છે, પરંતુ આ દવાઓને ચોક્કસપણે આના ઇલાજ તરીકે જે એફડીએ એપ્રૂવ કરે એ હજી સુધી નથી થયું. કારણ કે તમારે આ બધી દવાઓને સ્પષ્ટપણે કહેવા માટે હજી થોડા સમયની જરૂર છે, થોડું વધારે ક્લિનિકલ ટ્રાયલ્સની જરૂર છે. એટલે આ તબક્કે હું એમ કહીશ કે નિરાશ થવાની જરૂર નથી. આપણી પાસે દવાઓ છે જે આપણને બહુ સરસ અસરકારક પરિણામો દેખાડી રહ્યા છે, જેથી આપણી પાસે એક આશાનું કિરણ છે. પરંતુ અઠવાડિયે અઠવાડિયે ક્લોરોક્વિન લેવાથી તમને COVID-19 નહીં થાય એ માનવું ભૂલ ભરેલું છે. વેક્સિનની વાત કરું ને, આ મારે બહુ ખાસ કહેવું છે કે અતિશય ખોટા ન્યૂઝ વોટ્સએપમાં આવે છે, મહેરબાની કરીને આ બધાને ના માનશો. કોઈ પણ વેક્સિન ડેવલપ કરવું એટલે શું? તમે વાયરસને તમે આઇસોલેટ કરવો પડે, પછી એમાંથી તમારે એને લાઈવ એટેન્યુએટેડ કરવા પડે, પરંતુ પછી એને તમારે એવી રીતે જોવું પડે કે જે તમને રક્ષણ તો આપે પણ એનું એ જ વેક્સિન તમને તકલીફ ના કરે. કારણ કે તમારા શરીરમાં એક જાતનો વાયરસ નાખીએ છે, એનું નામ વેક્સિન છે. એટલે એના માટે તમારે વોલન્ટિયર્સ જોઈએ. આ બધી વસ્તુને કરતા જો તમે 12 મહિનામાં પણ, 1 વર્ષમાં પણ જો વેક્સિન ડેવલપ કરી શકો તો પણ એક બહુ મોટી સિદ્ધિ કહેવાય. તો 3 મહિનામાં તો ક્યાંથી વેક્સિન થવાનું છે? મહેરબાની કરીને આ બધી વસ્તુને તમે માનશો નહીં, અને તમે જે સાચી માહિતી જે પ્રોપર જગ્યાએથી આવતી હોય એને જ તમે વિશ્વાસ રાખો. આજની તારીખમાં વેક્સિન અવેલેબલ નથી, પણ મને ચોક્કસ ખાતરી છે કે 1 વર્ષની અંદર આપણે વેક્સિન કરી શકીશું. નવે સૌથી વધુ અગત્યનો પ્રશ્ન કે જ્યાં બધા જ તમને સતત કહી રહ્યા છે અને મને પણ ફરીથી તમને કહેવા દો કે તમે તમારી જાતને રક્ષણ કેવી રીતે આપશો. તો પહેલામાં પહેલી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમે સતત તમારા હાથને સાબુથી ધુઓ. અને જો સાબુથી ધુઓ અને સાબુ ને પાણીથી ધુઓ એ સૌથી અગત્યનું છે. આજ હું તમને સ્લાઇડમાં બતાવ્યું છે પ્રમાણે, અને એ તમારે દિવસમાં 5-6-7 વખત ધોવા જોઈએ. હાથ ધોવામાં લોકો ઘણી બધી ભૂલો કરે છે કે ખાલી અંદરનો જ ભાગ લોકો હાથ ધોવે છે. તમારે આખો હાથ વ્યવસ્થિત રીતે સાબુ લગાડવા જોઈએ અને 20 સેકન્ડ સુધી એને ધોવો જોઈએ. 20 સેકન્ડ સુધી એને ધોવો જોઈએ. જો તમારી પાસે સાબુની વ્યવસ્થા ન હોય, જનરલી એ વેલ્યુ સરળ છે પણ તે છતાં ન હોય, તો જેમાં 60% આલ્કોહોલ હોય એવા સેનિટાઈઝરને વ્યવસ્થિત રીતે ઉપર નીચે બરાબર ઘસવું જોઈએ અને 20 સેકન્ડ સુધી એને ચોળવું જોઈએ. આ એક બહુ જ અગત્યની વસ્તુ છે, કારણ કે આ કરવાથી પણ તમને ઘણો ફાયદો થાય. ત્યાર પછી બીજું જે બધું બધી અગત્યની વસ્તુ એ છે કે તમે જે માણસ ઉધરસ ને શરદી કરતો હોય એના 1 મીટર ડિસ્ટન્સમાં તમારે ના રહેવું જોઈએ. એ પણ બહુ જ અગત્યની વસ્તુ છે અને એનું તમારે બહુ જ ધ્યાન રાખવું જોઈએ. ત્રીજી અગત્યની વસ્તુ એ છે કે જે માણસને ઉધરસને શરદી થઈ છે એ જરૂરી નથી કે એને કોવિડ થયું હોય, એને હંમેશા માસ્ક પહેરવું જોઈએ, કારણ કે એ બીજાને ચેપ ફેલાવતો અટકાવી શકે. ચોથી અગત્યની વસ્તુ કે જો તમને થોડો ઘણો તાવ પણ હોય તો એ બેટર છે કે તમે તમારા ઘરમાં જો, તમે બહાર ના આવો. પાંચમી અગત્યની વસ્તુ, અનનેસેસરી ટ્રાવેલ ના કરો. એવી જગ્યાએ ના જાઓ કે જ્યાં તમારે જવાનું જરૂરી નથી. અને અત્યારે સૌથી વધુ અગત્યની વસ્તુ, આપણા માનનીય પ્રધાનમંત્રીજીએ આપણને જનતા કર્ફ્યુ કેમ આપ્યો, આપણને શું સમજ આપી કે આપણે એવા તબક્કામાં છીએ કે જ્યારે અત્યારે જેટલું બહાર નીકળવાનું જો ટાળશો તો જ આપણે આ એક ભયાનક આફત જે આપણા માથે ગુમરાઈ રહી છે એમાંથી જો બહાર નીકળવું હશે તો આ એક જ રસ્તો છે. તેને આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ કહીએ છીએ, આઇસોલેશન કહીએ છીએ. અને એટલા માટે જ આપણા મુખ્યમંત્રીજીએ પણ આ 144મી કલમ આપણા માટે જ લગાડી છે. એટલે આપણે જ બધાએ સમજવાનું છે અને એને ડિસ્ટન્સિંગ કરવાનું છે. તો પ્રશ્ન એ થાય કે મને COVID-19 થવાનું રિસ્ક કેટલું? તો તમને મને કહેવા દો કે જો તમે કોઈ પરદેશથી એવા એરિયામાંથી દેશોમાંથી આવ્યા છે કે જ્યાં આગળ ફેલાયેલો છે એના તમે જો સંપર્કમાં આવ્યા હો, અથવા તો મેં જેમ કહ્યું એમ તમે કોઈ છીંકને ખાતે એના પેલા સ્ટ્રાઇકિંગ ડિસ્ટન્સની અંદર તમે હો, તમારી ઇમ્યુનિટી બહુ ઓછી હોય, અથવા તો મેં જે તમને કહ્યું એમ હાથ ધોવાનું, માં જે બધા બીજા બધા પ્રિકોશન્સ આપણે જે તમને અમે કહ્યા એ બધા જો તમે ન લો, અને સતત સરકારશ્રીના કહેવા છતાં તમે ટોળા કરો,
મને તમને સાઉથ કોરિયાનો એક એક્ઝામ્પલ છે કે એમાં ફક્ત એક વ્યક્તિએ 1200 જણને કર્યા, કારણ કે એ માણસે ધ્યાન નહોતું રાખ્યું. ત્યાર પછી સાઉથ કોરિયા બહુ વન્ડરફુલ કામ કરી રહી છે. તો આ એક બહુ જ બધી અગત્યની વસ્તુ છે જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. અત્યારે સૌથી વધુ અગત્યની એ છે કે તમે તમારે બહાર નીકળવાનું સંપૂર્ણપણે ટાળો. અત્યારે જો તમે કેસીસ જુઓ તો તમને ડાબી બાજુ જે પ્રમાણે બતાવું છું આ સ્લાઇડમાં, આ નંબર સતત ને સતત વધતો જ જાય છે. ઓલમોસ્ટ 3 લાખથી વધારે કેસીસ છે. આ તમે જોઈ શકો છો કે કેટલા મૃત્યુ થયા છે, એની મોર્ટાલિટી એટલે મૃત્યુ દર ઓલમોસ્ટ અત્યારે 4% છે. પરંતુ હું તમને એ સાંત્વન આપું છું કે આ 4% જે રેટ છે એ ડેફિનેટલી ઓછો થશે, કારણ કે જેમ જેમ વધારે કેસ આવતા જશે અને મૃત્યુ દર હજી એટલો નહીં જ વધે, ત્યારે બધાનું જે એના એક્સપર્ટ છે એનું માનવું છે કે આ મૃત્યુ દર 1% પર આવીને રહેશે. નેચરલી આટલું બધું સાંભળ્યા પછી ચારે બાજુ વોટ્સએપ, આ બધી તકલીફો, અને ચોક્કસ આપણે તકલીફમાં છીએ એને કોઈ નકારી ના શકાય. આપણે બહુ મોટા સંકટમાં છીએ પણ ના નકારી શકાય. તો અત્યારે તમારે શું કરવાનું? પહેલામાં પહેલી વસ્તુ કે તમે અતિશય ભયભીત ના થશો. પણ હું જયારે એમ કહું છું કે ભયભીત ના થશો એનો મતલબ એમ નથી, પણ તમારે ખૂબ અગમચેતી વાપરવાની છે, તમારે ખૂબ સાવચેત રહેવાનું છે અને તમારે ખૂબ પ્રિકોશન્સ લેવાના છે. એનું કારણ શું છે ખબર છે? આ વાયરસ છે ને એની સાથે ખૂબ ચેલેન્જ લાવ્યો છે. આ વાયરસ નવેમ્બર 2019 સુધી મેડિકલ ફ્રેટર્નિટે ખબર પણ નથી કે આવો વાયરસ એક્ઝિસ્ટ થાય છે. સો ડોક્ટરો માટે પણ આ વાયરસ નવો છે. એ કેવી રીતે બિહેવ કરશે, આગળ કેવી રીતે ટ્રાન્સમિશન કરશે, આગળ પોતાની જાતને કેવી રીતે બદલશે એ અમને કોઈને ખબર નથી. અને એટલા માટે આ વાયરસ એક અનપ્રિડિક્ટેબલ છે અને ડેન્જરસ છે. બીજું, ખૂબ ચેપી છે. તમે જુઓ છો કે થોડાક જ ટાઈમમાં એક પેશન્ટ બીજા કેટલા પેશન્ટને ચેપ ફેલાવી શકે છે. આ એક બીજી મોટી ચેલેન્જ છે. વેક્સિન થોડો સમય લેશે, ટ્રીટમેન્ટ શોધી શકાય છે, શોધી રહ્યા છે. અને મોસ્ટ અગત્યની વસ્તુ જે સૌથી ડેન્જરસ છે આ વાયરસ માટે, કે જે લોકોને વાયરસ એમના શરીરમાં ગયો છે અને એમને જે ચિહ્નો નથી આવ્યા એ લોકો પણ વાયરસ ફેલાવી શકે છે, અને એ થઈ રહ્યું છે. આ મોટી ચેલેન્જ છે. આટલું જાણ્યા પછી તમને ભય થાય છે? ભય ના રાખશો. અને એનું કારણ તમને કહું કે ઘણા બધા પરિબળો છે જે આપણા માટે આપણા ફેવરમાં પણ છે. પહેલામાં પહેલું તો સૌથી વધુ અગત્યનું, આપણે દુનિયામાં અત્યાર સુધી જેટલા બી વાયરસીસ ફેસ કર્યા છે, જેનો સામનો કર્યો છે, એમાં સૌથી ઓછામાં ઓછા મૃત્યુ દર આ વાયરસના દ્વારા થઈ રહ્યો છે. એ આપણે થોડીક વાર પછી તમને સમજાવીશ. 80% પેશન્ટોને ફક્ત બહુ સામાન્ય ચિહ્નો થાય છે, તો ક્યાં ડરવાની ક્યાં વાત આવી? જો તમે પ્રોપર પર્સનલ કેર લો, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ આપણા પ્રધાનમંત્રીજી કહે છે, આપણા મુખ્યમંત્રીજી કહે છે, સરકારની ગવર્મેન્ટ હેલ્થ ઓથોરિટી સતત તમને કહે છે, તો તમારે એમને સહકાર આપો. તમે પ્લીઝ ઘરની બહાર ના જાઓ. આમ જવાથી તમે તમારી જાતને તો અનસેફ કરો જ છો, પણ તમે આખી સોસાયટીને અનસેફ કરો છો. અને ઇટ ઇઝ બહુ જ અગત્યનું છે કે પ્લીઝ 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 તમે જે કંઈ ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ આવે એ બધા માટે તમે એનું પાલન કરો. અને જે લોકો પરદેશથી આવ્યા છે, અને મારી નમ્ર વિનંતી છે કે તમારી સામાજિક રિસ્પોન્સિબિલિટી સમજીને પણ તમે પ્લીઝ તમારા ઘરમાં ક્વોરન્ટાઇન સેલ્ફ કરો, તમે ન જશો બહાર. પ્લીઝ, અમારી તમને રિક્વેસ્ટ છે. તમે અત્યાર સુધી જુઓ તો કોરોનાએ આપણને, મેં તમને જાણું કે 3 વખત આ ત્રીજો હાહાકાર છે, પણ અગાઉ તમે આ સ્લાઇડમાં જુઓ છો એમ સાર્સની અંદર ફક્ત 8% પેશન્ટનું ડેથ થયું. એના પછી મર્સ જે સાઉદી અરેબિયામાં કેમલમાંથી થયું એમાં 34% લોકો મરી ગયા. અને એની સામે આપણો કોરોના વાયરસ અત્યારે પેશન્ટો વધારે છે પણ મૃત્યુદર ઘણો ઓછો છે. આ એક આપણા માટે એક બહુ આનંદની બહુ એવી વસ્તુ નથી કે જેનાથી આપણો જે ભય છે થોડો ઓછો થાય? અને મિત્રો, આપણે હિસ્ટ્રીમાં જુઓ કે એટલા બધા આપણે અત્યાર સુધીમાં પેન્ડેમિક્સનો સામનો કર્યો છે. 1918માં એશિયન ફ્લૂ કે જેણે ઓલમોસ્ટ 5 થી 10 કરોડ લોકોને મારી નાખ્યા હતા. પછી હોંગકોંગ ફ્લૂ આવ્યો, આપ આમાં જોઈ શકો છો. ત્યાર પછી બીજા ઘણા જાતના ફ્લૂ આવ્યા. આપણે ઇબોલા વાયરસ આવ્યો જે એકચ્યુઅલી એમાં પેશન્ટો ઓછા હતા પણ 50% મૃત્યુદર આફ્રિકામાં હતો. અને ત્યારે મને યાદ છે બિલ ગેટ્સે કહ્યું હતું કે દુનિયામાં આપણને મિસાઇલથી નહીં મરીએ, માઇક્રોબ્સ એટલે નાના જંતુઓથી મરીશું. એ વસ્તુ સાચી થઈ રહી છે, એટલે આપણે એની સામે એકજૂથ થવાની બહુ જરૂરત છે. આટલું સમજ્યા પછી મારે 4 કે 5 પ્રશ્નોના જવાબ આપીશ. કે તમારો પ્રશ્ન છે કે બધા લોકો માસ્ક પહેરીને ફર્યા કરે છે. આ બિલકુલ ખોટી વાત છે. ગવર્મેન્ટ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની ગાઈડલાઇન બહુ ક્લિયર કટ છે કે જે લોકોને શરદી ઉધરસ થઈ હોય એ લોકોએ જ માસ્ક પહેરવો, અથવા તો જે લોકો કોવિડ 19 ના દર્દીના સંપર્કમાં આવ્યા એ લોકોએ જ માસ્ક પહેરવું.
આ સ્લાઇડમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે બે ટાઈપના માસ્ક આવે છે. આ ડાબી બાજુ છે સર્જિકલ માસ્ક છે કે જે સામાન્ય રીતે પૂરતો છે. N95 ઘણા બધા બોલે છે. N95 ફક્ત મેડિકલ પર્સનલ માટે જરૂરી છે, બધા માટે જરૂરી નથી. અને એઝ આઈ સેડ કે માસ્ક પણ બધા માટે પહેરવાનો જરૂરી નથી, ફક્ત આ બે જાતના લોકોએ જ માસ્ક પહેરવો જોઈએ. અને આમાં તમે અમને સહકાર આપો, કારણ કે જો બધા જ લોકો ગાડાની જેમ માસ્ક ખરીદવા મળશે તો મેડિકલ પર્સોનલ માટે જ માસ્ક નહીં રહે કે જેના વગર કશું આગળ આપણું પ્રથમ વધવાનું નથી. કારણ કે એ લોકો જો ટ્રીટમેન્ટ આપવા અવેલેબલ નહીં હોય તો દર્દીને કોણ બચાવશે. બીજું, આપણે ઓલરેડી વાત કરી ચૂક્યા કે બધી જુદી જુદી સરફેસ પર વાયરસ કેટલો રહે છે એ આપણે ચર્ચા કરી ચૂક્યા છે. બીજો એક પ્રશ્ન એ પૂછાય છે કે સપોઝ મારે એક પેકેજ જે આવે છે ચાઇનાથી આવ્યું, માનો કે ઇટલીથી આવ્યું, તો એ મારે પેકેજ સ્વીકારવું કે નહીં? તો આનો સ્પષ્ટ જવાબ છે હા. એનું કારણ એમ કહેવાય છે કે તમે જો પેકેજ પર આ લેશો તો આ વાયરસ ત્યાંથી અત્યાર સુધી આવવામાં કોઈ સંજોગોમાં જીવી શકે નહીં, કે જેથી એનાથી ગભરાવાની જરૂર નથી. આ સ્પષ્ટીકરણ એટલા માટે કરવું પડ્યું, આપણા દેશમાં પ્રશ્ન નથી થયો, પણ અમેરિકામાં એમેઝોનમાંથી જેટલા બી પેકેજ આવતા હતા એ બધાને એમ માનતા હતા કે આ બબલ કવર છે અને ચાઇનાથી છે, એટલે લોકો એને નકારતા હતા. તો એવું કંઈ કરવાની જરૂરત નથી. બીજું, આપણે બહુ સ્પષ્ટ સાંભળી રહ્યા છે કે ઉનાળો આવશે ને વાયરસ મરી જશે, કંઈ પ્રોબ્લેમ નહીં થાય. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને સ્પષ્ટપણે કહ્યું છે કે આ વાયરસ વિશે હજી આપણે અજાણ છીએ. અને સિઝનલ ફ્લૂ નો ડાઉટ શિયાળામાં વધારે થાય છે, ઉનાળામાં ઓછો થાય છે, પણ ઉનાળામાં થાય છે ખરો. તેથી અત્યારે ભૂલ ભરેલું છે કે આપણે એવું માની લઈએ કે ઉનાળો આવશે ને વાયરસ મરશે, એ માન્યતામાં ન રહેશો. અને એ ખોટું ત્યાં સુધી પુરવાર ના થાય ત્યાં સુધી આપણે જે બી આપણા પ્રિકોશન્સ લઈએ છીએ એને આપણે ચાલુ જ રાખવા પડશે. બીજો પ્રશ્ન થાય કે એક પેશન્ટને કોવિડ થયો તો કેટલા ટાઈમ સુધી એ ચેપી રહેશે? અત્યારના પ્રમાણે 14 દિવસ એને આપણે ગણવા પડે, આઇસોલેટ કરવો પડે. એક બીજો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જે બધા જ પૂછે છે કે મને એકવાર COVID-19 થયો તો મને ફરી થશે? આનો જવાબ અત્યારે આપવો મુશ્કેલ છે, પરંતુ ન થઈ શકે એવું ન કહેવાય. એનું કારણ બે છે કે આપણને હજી ખબર નથી કે આપણા શરીરમાં જે એન્ટીબોડીઝ ઉત્પન્ન થાય છે કેટલા ટાઈમ સુધી રહેશે, એ આપણને કેટલા ટાઈમ સુધી એને ઇમ્યુન રાખશે. સિંગાપુરની અંદર આ એન્ટીબોડીઝના ટેસ્ટની શરૂઆત થઈ છે, એ આવે પછી આપણને વધારે ખબર પડશે કે આપણી ઇમ્યુનિટી કેટલા ટાઈમ સુધી ચાલી શકે. એટલે અત્યારે એક એવું ભૂલ ભરેલું છે કે તમને સ્પષ્ટપણે કોઈ મેડિકલ પર્સન નહીં કહે કે તમે એકવાર COVID-19 થયો એટલે ફરી નહીં થાય. એકવાર માણસને COVID-19 થયો પછી પછી કામ કરવાનું ક્યારે ચાલુ કરી શકે? અત્યારે એવું કહેવાય છે કે આ તબક્કે મારે તમને એ વસ્તુ કહેવી છે કે ક્યારે માણસને એમ કહેવાય કે એને COVID-19 મટી ગયો, એના ગાઈડલાઇન્સ ક્લિયર છે. મેં તમને બતાવ્યું પ્રમાણે પહેલા જે બે સ્વોબ લેવા પડે, બે કન્ઝિક્યુટિવ દિવસે સ્વોબમાં જો તમારું વાયરસ નેગેટિવ આવે તો પછી તમે કહી શકો કે આ પેશન્ટને સારું થયું છે. પણ તે છતાં 14 દિવસ સુધી એને કામ કરવાની ગવર્મેન્ટ છૂટ નથી આપતી. મિત્રો, આપણે આ એક કપરો સમય છે. મેં બને ત્યાં સુધી પ્રશ્ન પ્રયત્ન કર્યો છે કે તમારા બધા જ પ્રશ્નો હલ કર્યા હવે મને આશા છે. પરંતુ મારી એક ડોક્ટર તરીકે તમને નમ્ર બે હાથ જોડીને વિનંતી છે કે આ બીજો સ્ટેજ છે એપિડેમિકનો. અને જો તમને સાદી ભાષામાં કહું, સ્ટેજ 1 એટલે માનો કે કોઈ પેશન્ટ ચાઇનાથી લઈને ઇન્ડિયામાં આવ્યો, આપણો ભારતનો માણસ તો અહીંયા આવ્યો, એ સ્ટેજ 1 કહેવાય. એ પછી એની આજુબાજુમાં જે એનું મિત્ર વર્તળ હોય કે સોસાયટી હોય કે એના ઓફિસમાં જાય અને એટલા પૂરતું મર્યાદિત રહે એ સ્ટેજ 2 કહેવાય. અને જ્યારે એ વખતે જો ધ્યાન ન રાખવામાં આવે અને આ બધા લોકો વધારે મળવાનું ટ્રાય કરે તો સ્ટેજ 3 જેને એપિડેમિક બહુ મોટો કહેવાય, અને પછી એમાંથી સ્ટેજ 4માં જાય કે જ્યારે બધી વસ્તુ આપણા હાથમાંથી જતી હોય. આપણે સ્ટેજ 2માં છીએ, એટલે સતત આપણા પ્રધાનમંત્રીજીએ પણ જે જનતા કર્ફ્યુ જે કહ્યું એ તમને એક જાતનું સભાનતા ડેવલપ કરાવી છે. 144 એટલા માટે કરવી પડી છે કારણ કે અત્યારે આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ કરવું જ પડશે અને કરવું જ પડશે. આપણે બને ત્યાં સુધી ઘરમાં જ રહો, મળવાનું ટાળો અને બને ત્યાં સુધી બહાર ના નીકળો. આ ફક્ત તમારા માટે જ નથી, સમગ્ર સમાજ માટે છે. અને અત્યારે જો આપણે આ કરવાનું ચૂકી જઈશું અને જો સ્ટેજ 2માંથી સ્ટેજ 3માં જઈશું તો મિત્રો મને કહેવા દો કે એવી આપણે કિંમત ચૂકવવી પડશે કે જે આપણે હજી સુધી કોઈ દિવસ નહીં ચૂકવી હોય. આ તમારી એક સામાજિક જવાબદારી છે અને સમજો, ફક્ત તમારા માટે નહીં પણ બધા માટે. ફક્ત સરકાર એકલું કશું નહીં કરી શકે ત્યાં સુધી આપણે એમને સહકાર નહીં આપીએ. તો મારી એક ડોક્ટર તરીકે તમને નમ્ર વિનંતી છે કે પ્લીઝ સહકાર આપો, ઘરમાં જ બેસી રહો. અને જો તમને ખરેખર ખૂબ ચિહ્નો થાય તો તમે ફક્ત રાઇટ કાઇન્ડ ઓફ મેડિકલ પ્રોફેશનલનો કોન્ટેક્ટ કરો તો તમને એની બધી જ ગાઈડન્સ મળશે.
છેલ્લે એક સંસ્કૃતનો શ્લોક બોલીને હું વિરમીશ. ઓમ સર્વે ભવંતુ સુખિનઃ, બધા જ સુખી રહો. સર્વે સંતુ નિરામયા, બધા નિરોગી રહો. સર્વે ભદ્રાણિ પશ્યંતુ, બધા જ સ્પિરિચ્યુઅલી અપલિફ્ટેડ રહો. અને માં કશ્ચિત દુઃખ પાર કરે, કોઈને કોઈ પણ જાતનું દુઃખ ના પડે. આ વિનંતી સાથે મને આશા છે કે આપણે બધા ભેગા થઈને સામૂહિક રીતે સરકારશ્રીને મદદ કરીને આપણે આ કોવિડ 19 નો જે ભય છે એને અસરકારક રીતે ટાળીશું. અસ્તુ.